શું તમે જાણો છો કે ભારતનું વેજીટેબલ એક્સપોર્ટ માર્કેટ ગયા વર્ષે 20% ગ્રોથ સાથે આગળ વધી રહ્યું છે? ભારતે ગયા વર્ષે દુનિયાભરમાં કુલ 2.1 બિલિયનની શાકભાજી એક્સપોર્ટ કરી છે, જેમાં ફ્રેશ વેજીટેબલનો હિસ્સો 1.34 બિલિયનથી પણ વધુનો છે. એક એનાલિટિકલ ડેટા મુજબ ડુંગળી હજુ પણ માર્કેટની લીડર છે, જેની એક્સપોર્ટ વેલ્યુ ગયા વર્ષે 453 બિલિયનથી પણ વધુની છે. પરંતુ લીલા મરચાં અને મિક્સ વેજીટેબલની ડિમાન્ડ પણ હવે ધીરે ધીરે વધી રહી છે. ટોપ ઇમ્પોર્ટિંગ દેશોની વાત કરીએ તો 22% હિસ્સો ખાલી બાંગ્લાદેશથી આવે છે અને યુએઈ સૌથી મોટું માર્કેટ છે, જ્યાં ગયા વર્ષે ભારતે $239 બિલિયન વેપાર કર્યો છે. ભારતમાંથી સૌથી વધારે અને હાઈ ડિમાન્ડિંગ જે પ્રોડક્ટ છે, જે ફ્રેશ વેજીટેબલ છે, એ છે ડુંગળી, બટાકા, ટામેટા, લીલા મરચાં અને કાકડી. આવા જ એક્સપોર્ટ ઇમ્પોર્ટના આઈડિયાઝ માટે મને હમણાં જ ફોલો કરો.